ઇન્ડિયન લાર્જેસ્ટ એજ્યુકેશન પ્લેટફોર્મ પર હું કલ્પેશ સોનગરા આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ઓકે મિત્રો, તો આજે તો અનએકેડમી જે એજ્યુકેશન પ્લેટફોર્મ છે તેમાં ડેલી લાઈવ ક્લાસનું અરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એના સિવાય આગળ જોઈએ તો લાઈવ ટ્વિસ્ટ અને ક્વિઝનું પણ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર્સ કોર્સ અવેલેબલ છે અને અનલિમિટેડ એસએસ છે. ઓકે, તો એક તમે એજ્યુકેટર સાથે મજા ના આવે તો બીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો, બીજા એજ્યુકેટર સાથે મજા ના આવે ત્રીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો. આ તમારા માટે ખૂબ જ સારામાં સારો બેનિફિટ છે અને કોઈ પણ કોર્સ છે તે ફ્રી ઓફ તમે જોઈ શકો છો એકવાર પ્લસમાં સબસ્ક્રિપ્શન લીધા પછી. ઓકે મિત્રો, આપણે જોઈએ તો આજે છે સ્ટડી ફ્રોમ હોમ, ઘર બેઠા તમે ભણી શકો છો. અને મિત્રો ખાસ તમારે આ જોવાનું છે પર ડેનો કોર્સ જે છે 17 રૂપિયા અવેલેબલ છે. અને બીજી વસ્તુ કે ઈએમઆઈ ઓપ્શન્સ જે છે અવેલેબલ છે. આને છે એટીએમ કાર્ડ જે છે, ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગથી તમે પેમેન્ટ કરી શકો છો. ઓકે, અલગ અલગ જે એજ્યુકેટર છે, ટોપ એજ્યુકેટર છે, એ બધાના ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે મિત્રો, આપણા જે સ્પેશિયલ ક્લાસ છે તે મંગળ, ગુરુ અને શનિવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. આના સિવાય જે પણ ક્લાસ છે કોન્સ્ટેબલમાં રેગ્યુલર સોમ, બુધ અને શુક્રવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. અને બાકી જે રેગ્યુલર ક્લાસ છે તેનો આપણો 4 વાગ્યાનો ટાઈમ છે. ઓકે, તો સૌપ્રથમ અનએકેડમી લર્નિંગ એપ જે છે, ઓકે, અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ કર્યા પછી તેમાં ઓકે સાઇન ઇન કરશો. સાઇન ઇન કર્યા પછી તમારે ગોલ જીપીએસસી સિલેક્ટ કરવાનું રહેશે. જીપીએસસી સિલેક્ટ કર્યા પછી ડાબી સાઈડ જે ખૂણા ઉપર ઓકે તો તમને 3 બટન દેખાતા હશે, તેના ઉપર ક્લિક કરશો, પ્લસ પર ક્લિક કરશો. ઓકે, તો તમને આ રીતે અલગ અલગ શેડ્યુલ દેખાશે. હું તમને રેકમેન્ડ કરું છું તમે એમાં 12 મંથ માટે કોર્સ સિલેક્ટ કરશો. તેની જનરલી ફી કેટલા રૂપિયા છે? 7,000 ફી છે. પણ મિત્રો તમે જો આ રેફર કોડનો ઉપયોગ કરશો તો તેની ફી માત્ર 6,300 રૂપિયામાં પડી શકે છે. એટલે કે 7,000 રૂપિયાનો કોર્સ માત્ર 6,300 રૂપિયામાં પરચેસ કરી શકો છો. તેના માટે તમારે જે રેફર કોડ ઉપયોગ કરવાનો છે KD સોનગરા. ઓકે, તો અહીં જોઈ શકાય છે KDSONAGARA. ઓકે, રેફર કોડનો ઉપયોગ કરી અને તમે જોઈન્ટ થઈ શકો છો અને તમારા મિત્રોને પણ આ કોર્સનો ઉપયોગ કરી જોઈન્ટ કરાવી શકો છો. નમસ્કાર મિત્રો, કેડી સોનગરા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાતી સાહિત્યમાં આજે જે આપણે વાત કરવાના છે રઘુવીર ચૌધરી વિશે. મિત્રો આ જે સાહિત્યકાર છે રઘુવીર ચૌધરી વિશેની બધી જ માહિતી આપણે વાત કરીશું, જે આવનારી બધી જ એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ વિડીયો કમ્પ્લીટ જોતા રહેશો. ઓકે મિત્રો, રઘુવીર ચૌધરી છે તેનો જન્મ ક્યાં થયો હતો? જામનગર, ભાવનગર, મહેસાણા કે ગાંધીનગર? ઓકે મિત્રો, આ જે ક્વેશ્ચન છે તેનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. આના સિવાય જોઈએ તો વૈશાખ નંદન ઉપનામ કયા સાહિત્યકારનું છે? જે ઝીણાભાઈ રતનજીભાઈ દેસાઈ, રસિકલાલ છોટાલાલ પરીખ, ચીનુ ચંદુલાલ મોદી અને રઘુવીર ચૌધરી. ઓકે, આગળ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો પ્રેમ અંશ આ કૃતિ કયા સાહિત્યકારની છે? આનો પણ તમારો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. મિત્રો આપણે ડિટેલમાં માહિતી મેળવીશું રઘુવીર ચૌધરી વિશે. તો મિત્રો રઘુવીર ચૌધરી જે સાહિત્યકાર જે છે તેનો ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. પૂરું નામ થશે રઘુવીર ચૌધરી. તેનો જન્મ 5મી ડિસેમ્બર 1938ના રોજ થયો હતો. જન્મ સ્થળ પૂછાય તો બાપુપુરા, હવે તે ગાંધીનગર જિલ્લામાં આવે છે. ઓકે, તો બાપુપુરા જે છે કયા જિલ્લામાં આવે છે? ગાંધીનગર જિલ્લામાં, ગુજરાત રાજ્યમાં, ભારતમાં તેમનો જન્મ થયો હતો. ઉપનામ જોઈએ તો લોકાયત સુરી અને વૈશાખ નંદન, આ બે તેના ઉપનામ છે. લોકાયત સુરી અને વૈશાખ નંદન આ ઉપનામથી તેને ઓળખવામાં આવે છે. વ્યવસાય જોઈએ તો કવિ, નવલકથાકાર, ટૂંકી વાર્તાના લેખક અને વિવેચક તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળ આપણે જોઈએ તો રઘુવીર ચૌધરી વિશે. તેને અલગ અલગ પ્રકારના ખિતાબો મળેલા છે તે આપણે જોઈએ તો કુમાર સુવર્ણ ચંદ્રક મળેલું છે, કુમાર ચંદ્રક મળેલું છે. પછી જોઈએ તો જે છે ઉમા સ્નેહ રશ્મિ પારિતોષિક મળેલું છે. પછી જોઈએ તો સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કાર પણ તમને મળેલો છે. રણજીત રામ સુવર્ણ ચંદ્રક પર તમને મળેલો છે. જ્ઞાનપીઠ જે છે પુરસ્કાર તેને 2015માં મળેલો છે. નર્મદ સુવર્ણ ચંદ્રક તેને ઈસવીસન 1995 રોજ મળેલો છે. ઓકે, તો આ અલગ અલગ કિતાબો જે છે એ રઘુવીર ચૌધરી જે છે તેને મળેલો છે. તેનો ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે, એક કુમાર ચંદ્રક, ઉમા સ્નેહ રશ્મિ પારિતોષિક, સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કાર, રણજીત રામ સુવર્ણ ચંદ્રક, જ્ઞાનપીઠ પુરસ્કાર અને નર્મદ સુવર્ણ ચંદ્રક. ઓકે, તો અલગ અલગ જે ખિતાબો તેમને મળેલા છે. આગળ આપણે જોઈએ તો રઘુવીર ચૌધરી વિશે તેની અલગ અલગ નવલકથાઓ જોઈએ તો આવશે પૂર્વરાગ. ઓકે, પૂર્વરાગ તેની રચના 1964ના રોજ કરવામાં આવી હતી. પછી જોઈએ તો અમૃતા, તેની રચના ઈસવીસન 1965ના રોજ કરવામાં આવી હતી. પછી જોઈએ તો પરસ્પર, ઓકે, એના પછી રચના ઈસવીસન 1969માં કરવામાં આવી હતી. રુદ્ર મહાલય તેની 1978ના રોજ કરવામાં આવી હતી. પ્રેમ અંશ 1982ની રોજ કરવામાં આવી હતી. ઈચ્છાવર, ઓકે, તેની રચના 1987ની રોજ કરવામાં આવી હતી. તેમાં જોઈએ તો ગુજરાતી સાહિત્ય સભા મુજબ અમૃતા એ રઘુવીર ચૌધરીની પ્રથમ નવલકથા છે. ઓકે, તો આ પ્રશ્ન બની શકે છે રઘુવીર ચૌધરી છે તેની પ્રથમ નવલકથા કઈ છે? તો અમૃતા. આપ જોઈ શકાય છે અમૃતા જે નવલકથા જે છે તે રઘુવીર ચૌધરી છે તેની પ્રથમ નવલકથા છે. ઓકે, તો અમૃતા ખાસ આપણે ઇમ્પોર્ટન્ટ છે આવનારી એક્ઝામ માટે. ઓકે, પછી આગળ આપણે જોઈએ તો રઘુવીર ચૌધરી વિશે. ઓકે, અલગ અલગ વાર્તા સંગ્રહો જોઈએ તો આકસ્મિક સ્પર્શ, ઓકે, તેની રચના રઘુવીર ચૌધરી દ્વારા કરવામાં આવી છે. ગેરસમજ તેની પણ રચના તેના દ્વારા કરવામાં આવી છે. પછી જોઈએ તો બહાર કોઈ છે, પછી નંદીઘર, પછી જોઈએ તો અતિથિ ગૃહ, પછી અલગ અલગ કવિતાઓ છે. ઓકે, તો આ અલગ અલગ વાર્તા સંગ્રહો છે.
આકસ્મિક સ્પર્શ, ગેરસમજ, બહાર કોઈ છે, નંદીઘર અને અતિથિ ગૃહ. હવે તેની કવિતાઓ જોઈએ તો તમસા મિત્રો, તમસા એક્ઝામની અંદર પૂછાઈ ગયેલી. ઓકે, તમસા જે કવિતા હશે તો સાહિત્ય કૃતિ જે છે તે કયા સાહિત્યકારની છે. પછી જોઈએ તો વહેતા વૃક્ષ પવનમાં. ઓકે, વહેતા વૃક્ષ પવનમાં. આગળ આપણે જોઈએ તો ઉપર વાસ યત્રી. આ ઓકે, તો અલગ અલગ જે કૃતિઓ છે ઓકે તે બધી કોની છે, રઘુવીર ચૌધરી છે. ઓકે મિત્રો, આગળ આપણે જોઈએ તો રઘુવીર ચૌધરી જે છે તેના વિવિધ અલગ અલગ નાટકો જોઈએ તો આવશે અશોક વન. આગે તો આની રચના 1970ના રોજ કરવામાં આવી હતી. પછી જોઈએ તો ઝુલતા મિનારા, તેની રચના પણ 1970ના રોજ કરવામાં આવી હતી. પછી જોઈએ તો સિકંદર સાની. ઓકે, તેની પણ રચના ઈસવીસન 1989ના રોજ કરવામાં આવી હતી. ઓકે, સોરી 79ના રોજ કરવામાં આવી હતી. ઓકે, પછી જોઈએ તો નજીક. ઓકે, તો આ પણ શું તેનું નાટક છે. આગળ આપણે જોઈએ તો તેના અલગ અલગ એકાંકી, ડીમ લાઇટ. ઓકે, આગળ જોઈએ તો ત્રીજો પુરુષ. ઓકે, આ વગેરે તેના એકાંકી છે. આગળ આપણે જોઈએ તો વિવેચન. ઓકે, રઘુવીર ચૌધરી છે તેના અલગ અલગ વિવેચન છે. અદ્યતન કવિતા. પછી જોઈએ તો વાર્તા વિશેષ, દર્શકના દેશમાં. ઓકે, દર્શકના દેશમાં, જયંતી દલાલ. પછી જોઈએ તો મુક્તાનંદની અક્ષર આરાધના. અલગ અલગ પ્રવાસ વર્ણન છે. બારીમાંથી બ્રિટન. ઓકે, તો આ પ્રવાસ વર્ણન પૂછાઈ શકે છે. બારીમાંથી બ્રિટન. ઓકે, આ જે પ્રવાસનું વર્ણન કોનું છે તો રઘુવીર ચૌધરીનું છે. રેખાચિત્રોમાં જોઈએ તો સહરાની ભવ્યતા અને પછી જોઈએ તો તિલક. ઓકે, તો અલગ અલગ રઘુવીર ચૌધરી છે તેની વાર્તા જે છે અલગ અલગ સર્જન છે. પછી જોઈએ તો ધર્મચિંતન જોઈએ તો વચનામૃત અને કથામૃત. ઓકે, તો વચનામૃત અને કથામૃત. ઓકે, આ બે તેના ધર્મ વિવેચન છે. આગળ આપણે તેના અલગ અલગ સંપાદન જોઈએ તો સ્વામિનારાયણ સંત સાહિત્ય. પછી જોઈએ તો નરસિંહ મહેતા, એમાં જોઈએ તો આ સ્વાદ અને સ્વાધ્યાય. ઓકે, પછી જોઈએ તો શિવકુમાર જોશી, વ્યક્તિત્વ અને આડમઈ. ઓકે, અલગ અલગ તેના સંપાદન છે રઘુવીર ચૌધરીના. એને અલગ અલગ સન્માન મળેલો છે. કુમાર સુવર્ણચંદ્રક, ઉષ્મા સ્નેહરશ્મિ પારિતોષિક, સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કાર, રણજીતરામ સુવર્ણચંદ્રક, જ્ઞાનપીઠ એવોર્ડ. પછી નર્મદ સુવર્ણચંદ્રક જે છે તિલક કરે રઘુવીર માટે. ઓકે, તિલક કરે રઘુવીર માટે. ઓકે, તો આ અલગ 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 પુરસ્કાર જે મળેલા છે તે બધા કોને મળેલા છે, રઘુવીર ચૌધરીને. ઓકે મિત્રો, તો અમે રઘુવીર ચૌધરી વિશે અલગ અલગ પ્રકારના પ્રશ્નો જોઈએ. ઓકે, આનો તમારો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. રઘુવીર ચૌધરીનો જન્મ ક્યાં થયો હતો? જામનગર, ભાવનગર, મહેસાણા કે ગાંધીનગર? ઓકે મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. આગળ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ તો વૈશાખ નંદન ઉપનામ કયા સાહિત્યકારનું છે? ઝીણાભાઈ રતનજીભાઈ દેસાઈ, રસિકલાલ છોટાલાલ પરીખ, ચીનુ ચંદુલાલ મોદી અને રઘુવીર ચૌધરી. રઘુવીર ચૌધરી જે છે તેનું બીજું ઉપનામ શું છે? વૈશાખ નંદન સિવાય બીજું ઉપનામ શું છે તે પણ તમારો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. ઓકે, આગળ આપણે જોઈએ તો પ્રેમ અંશ કૃતિ જે છે તે કયા સાહિત્યકારની છે? અને બીજી એક અમૃતા જે કૃતિ છે તે કયા સાહિત્યકારની છે? ઝીણાભાઈ રતનજીભાઈ દેસાઈ, રસિકલાલ છોટાલાલ પરીખ, ચીનુ ચંદુલાલ મોદી અને રઘુવીર ચૌધરી. ઓકે, અમૃતા જે કૃતિ જે છે તે કયા સાહિત્યકારની છે તેનો પણ તમારો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. ઓકે મિત્રો, મને આશા છે કે આપને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક કરી દેશો અને આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય એમાં શેર કરી દેશો. આપણા બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર ધીસ વિડીયો.